આ ભૂંગીઓ ઢોલ શેનો વાગે છે? અરે મહારાજ, ભૂંગીઓ ઢોલ નથી વાગતો, તમને ખોટી ભ્રમણા છે. અરે ગઢવી, રાજની અંદર પણ કોઈ દેખાતું નથી, તો મારા પિતાજી અને બધાય ક્યાં ગયા છે મને કહો. અરે મહારાજ, તમારા પિતાજી આજ બારગામ ગયા છે, ક્યાંય નથી ગયા. અરે ગઢવી, જૂઠું ના બોલો. જો તમને ના ખબર હોય તો ખાઈ લો, હરપાલના સોગંદ છે. અને જો તમે ન કહો તો તમને હરપાલના સોગંદ છે. અરે હા, આજ હવે મારે સાચું કેવું પડશે, કારણ કે રાજપૂતનો દીકરો છે, ભૂંગીઓ ઢોલ વાગતો હોય, મારો દેકાડા પડકારા થતા હોય, અને તો દહીરાને તો કાયર ગણાય. અરે આજ મારે સાચું કેવું પડશે. અરે બોલો ગઢવી, કહો મને, સાચું કહો આજે. અરે મહારાજ હરપાલ દે, બોલો ગઢવી. સિંધના સુમરા, અરે સુમરા, સુમરા કેર સિંહ ગઢવી, કેર ગઢના રાજવીના ગાયનો ધણ વાળીને બી આવી ગયા છે. મારી ગાય વળ્યું, અને ગાયોને વાળીને સુમરા જાય છે. એની પાછળ મારા પિતાજી ગયા છે. હા, મહારાજ. અરે હરપાલ આ રાજની અંદર બેઠો રહે. હું પણ રજપૂતનો દીકરો છું, હું પણ ગઢવી ગાયોની વારે જાઉં છું. મારા મહેરગઢનો સીમાડો હટવા દઉં તો હું કહેર છે ભગવાણો. હાજી કહું છું પાછો વેદા કારણ કે આ શ્રીપતિ સુમરો છે. હાજે કહું છું પાછો વેદા કારણ કે ગરજ ઉઠે નારા ના છોડ દે સમુદ્ર કિનારા. ઉલા હિંદ જાય હજારા, ત્યાં ગુંજા છે મારા નારા. અરે સુમરા, આ ધરતી મારી, આ રાજ મારું, અને જો આ ધરતીમાં જો તમે ધમર લઈ ન નાખો તો હું કહેર છે ભગવાન. અરે કેહર છું ફૂકે ઉડાડું પહાડ, એ અભિમાન મારું છે. અરે કોની તાકાત છે, આ મેં કાઢ્યું છે. અરે ભગવાન કહેવા પાયલા ફિકાર છે તારી જાત પર. રણ મેદાનમાં આવી જા, શમશેર ધરી લે તારી હાથ પર. અરે દલ ઘોડા દળ વાસણા, હાથ દરિયા હથિયાર, સાજી ફોજોમાં જંગ જીતવા. અલા મરુદ પડે યદરવાર, અરે હોશિયાર થઈ જા. રામજી,
પિતાજી મને મૂકી અને પિતાજી તમે એકલા ગાયું એ વારે છેડ્યા. અરે પિતાજી હું પણ રાજપૂતનો દીકરો. તારી ઉંમર નાની છે બેટા. અરે પિતાજી પણ પિતાજી ગાયુંની વારે રાજપૂત ન છડે તો કોણ છડે પિતાજી? મારા મકવાણા કુળનો એક જ એવો છું બેટા. અરે મારા મકવાણા કુળમાં તું હશ તો મારો કુળનો વાય હશ વધશે બેટા. તો અત્યારે આ રાત છોડીને ચાલ્યો તા બેટા. તારો જીવ બચાવ્યો. તું જો જીવતો હશું તો મારો કુળનો દીવો વાય જીવતો રહેશે. અરે હા પિતાજી તમારું કેવું ચાસુ છે કે આપણા મકવાણા કુળનો દીવો હું એક છું. મકવાણા કુળની પાછળ કોઈ નહીં. પણ માટે પિતાજી હું તમને વચન આપું છું કે આપણા મકવાણા કુળનો દીવો હું જાળવી રાખીશ પિતાજી. મરતા કાલા તું મને વચન દે કે આ સુમરા પાસેથી તું ગાયું પાછી મેળવી ન શકીશ. ભલે પિતાજી મારું તમને વચન છે કે સોમરા પાછળ તમારું હું વેર લઈશ અને મકવાણા કુળનો દીવો હું જરૂર જીવિત રાખીશ. આ મારું વચન છે. અરે ભાઈ શેર ખાન જોજે હો એક પણ રાજપૂત જીવતો ન જાય. મારો કાપો અને બદલે આવજો.
મેહર ઘટના કાંગરે સુનાવી દો આપણા કબજો બાંધેતા જાઓ આપણો હુકમ હુકમ